વિશ્વ વન દિવસે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાએ ડોલરિયા રેન્જમાં માણ્યો પ્રકૃતિનો વૈભવ. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ પેશાણ. છોટાઉદેપુર જિલ્લામાં વિશ્વ વન દિવસ નિમિત્તે પ્રકૃતિ પ્રેમી અને જનપ્રિય સાંસદ જસુભાઈ રાઠવા એ એક અનોખા અંદાજમાં જોવા મળ્યા હતા. તેમણે ડોલરિયા રેન્જ વિસ્તારમાં જાંબલી જંગલમાં વન ભ્રમણ કરીને વન બગડાના વૈભવને નજીકથી માણ્યો હતો. આ વન ભ્રમણ દરમિયાન વન વિભાગના કર્મચારીઓ પણ તેમની સાથે જોડાયા હતા અને સાંસદશ્રીએ જંગલમાં આવેલા વૃક્ષો, ઔષધિઓ અને વન્ય પ્રાણીઓના સંરક્ષણ અને સંવર્ધન અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. સાથે જ તેમણે જિલ્લાના નાગરિકોને સંદેશ આપતા જણાવ્યું હતું કે પ્રકૃતિનું સંરક્ષણ કરવું આપણા સૌનું સંયુક્ત કર્તવ્ય છે અને આવનારી પેઢી માટે જંગલોને સુરક્ષિત રાખવું જરૂરી છે. વિશ્વ વન દિવસના અવસરે સાંસદશ્રીએ જંગલ વિસ્તારમાં જઈ વન ભોજનનો આનંદ માણ્યો હતો, જે તેમના પ્રકૃતિ પ્રત્યેના લગાવને વ્યક્ત કરે છે. છોટાઉદેપુર જિલ્લો કુદરતી સંપદાથી સમૃદ્ધ છે, ત્યારે લોકપ્રતિનિધિ દ્વારા આ પ્રકારની મુલાકાત વન સંરક્ષણ માટે પ્રેરણારૂપ બની રહી છે. રિપોર્ટર શિલ્પા શાહ, સહજ ન્યૂઝ, બોડેલ. સૌને નમસ્કાર. 21મી માર્ચ એટલે વિશ્વ વન દિવસ અને વિશ્વ વન દિવસ નિમિત્તે સમગ્ર વન અધિકારીશ્રીઓ, વન કર્મીશ્રીઓ અને જંગલ કામદારો તથા સમગ્ર દેશવાસીઓને હું આ વિશ્વ વન દિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. હું પણ આજે જાંબલીના જંગલની અંદર મારા વિસ્તારની અંદર વનકર્મીઓ સાથે એક પ્રવાસનું આયોજન કર્યું. મોર્નિંગમાં ખૂબ સરસ આનંદ થયો અને મોર્નિંગ વોક પણ આજે હું અત્યારે અહીંયા કરી રહ્યો છે. ત્યારે હું આજના દિવસે સૌ દેશવાસીઓને વિનંતી કરું છું, આહ્વાન કરું છું કે આપણે પણ સાથે મળીને આ વન્ય જીવોનું અને સાંસ્કૃતિક વિરાસતનું આપણે જતન કરીએ અને એને જાળવવાના પ્રયત્નો કરીએ. સાથે જ આ વિશ્વ વન દિવસની ઉજવવાની વાત 1971માં થઈ હતી. ત્યારે આજે 55 વર્ષ પૂર્ણ થયા છે. ત્યારે સમગ્ર દેશવાસીઓને આજના તબક્કે ખૂબ વિનંતી કરું છું અને શુભેચ્છા પણ પાઠવું છું. સાથે સાથે એક મોટા પ્રકારની વિનંતી કરું કે જંગલને જાળવવાની જવાબદારી આપણી પોતાની હોય છે, ગામના નાગરિકોની હોય છે અને દેશવાસીઓની હોય છે. આપણે જંગલને સાચવીશું તો સાંસ્કૃતિક વિરાસતને જાળવીશું અને સાંસ્કૃતિક વિરાસત હશે તો આપણા દેશની અંદર પર્યાવરણ જળવાઈ રહેશે. ત્યારે આજના તબક્કે હું આપ સૌને વિશ્વ વન દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ.